જો હેત માટે કઈ લાવ્યા લેવો તે શું મંગાવેલું મમ્મા પાસે ખોલ હે જુઠ્ઠું બોલે તે તો સ્કૂટર મંગાવેલું ખોલ કાઢ અંદરથી શું છે મને બતાવ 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 હા વળી ખરો પડે ને ચાલ બતાવ આ જો પેલા શું છે અને ખોલ અનપેક કર સોરે મામા એને ખોલી આપો એરોપ્લેન આવા દે જોરથી અરે વાહ કેટલું મસ્ત છે એટલું સ્કૂટર હવે બીજું શું લાવેલા છે અરે વાહ જો કેવી રીતે ઉડાવવાનું બતાવો જો જો પંખો ચાલુ છે બીજું આય રે પી જો આ ઉડાડે સોરી મામુ હેત જો યે રાત્રે મજા આવશે હે તો બીપ કેવી ચાલે છે બતાવો મને બસ આ બીપ છે ને ઉપર બી ચડી જાય હે અરે વાહ તો જે આ બીપ છે ને તારા પગ પર ચડી જશે એ ચડી ગઈ છે ને હેતના પગ પર ચડી જાય લાવ હવે આને અહીંયા મૂકી દે અરે વાહ બીજા કેટલા ટોયસ છે બતાવો મને બતાવો સોરી મામુ ફટાફટ બતાવો એરોપ્લેન કહેવાય બેટા ઓપ્લેન કરે તું તો અરે વાહ સોરી મામુ ખોલી આપો હેતને હા ટૂટુ જવા દેવો એને કઈ નહીં પકડો પાછું બધું મૂકી દેવાના છે આપણે ઘરે લઈ જવાના છે હેતના ઘરે વળી અહીંયા સોરીમાં થોડી રમવાના છે તમે તો બરાબર અરે વાહ કેટલી પીપ છે બતાવો આ શું છે આને શું કહેવાય ફાયર એન્જિન જો એટલું ફાયર એન્જિન પછી બીજું શું છે બીજું આ છે એરોપ્લેન પેલી બાજુ બતાવો પછી અહીંયા બધું લાઈનમાં મૂકી દે ને હેત અહીંયા મૂકી દો પછી આ છે ન્યૂ હેલિકોપ્ટર પછી બીજું શું છે હેલિકોપ્ટર ટુ હેલિકોપ્ટર્સ વાહ પછી આ શું છે આ બી ફાયર એન્જિન જ છે પછી બીજું બી એરોપ્લેન પછી આર્મી બસ છે અરે વાહ આર્મી બસ પછી બીજું આર્મી બસ બહુ બધી છે બસ એટલે બહુ ગમે ને બસ એટલે બસ બહુ બધી છે ને એરોપ્લેન બી બહુ બધું છે આ કેવી રીતે ચાલે અને રિવર્સ ખેંચવાનું તો સીધું જાય જો એમ પાછળ ખેંચવાનું તો સીધું જાય જો આવી જશે જો એક્સિડન્ટ મજા આવી હેત ને રમકડા જોઈને બહુ બધા હેત એક તો રમવામાં એટલો મશગુલ જોતો બી નથી જવાબ આપો ચાલો કેવા છે રમકડા હેતના સરખી રે ને પીપ કેમ પડી જાય છે ફેંકવાના નહીં રમકડા મૂકી દે પાછો એમાં જેમાંથી કાઢ્યા તેમાં મૂકી દેવો આ બધા મિલિટરી ફોર્સ છે બધા મિલિટરી વાળાના વ્હીકલ્સ છે